ચાલ જવા દે ધીમે ધીમે આરામથી તો બહુ લાઇટ નહીં દેવાનું જેમ હોય એમ જ જવા દે જવા દે એન્ટ્રી મારી જ લે ને કંઈ ગુસ્સે પોલીસવાળા છે એટલે વાંધો ના આવે છે એટલે ટ્રાફિક ફોલો હવે તે આથી આમ રાઈટ લેવાનું જવા દે થોડું ધીમે ધીમે જવા દે લેફ્ટથી કાઢી જવા દે એમ પાછળ જવા દે હવે રાઈટ મારી લેજે જવા દે કાઢ લે સરસ જવા દે કરશે